વાવ તાલુકાના માડકા ગામના સ્થાનિક લોકોએ રસ્તા બાબતે આજે વિરોધ નોંધાવ્યો હતો. હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને છેલ્લા અઠવાડિયાથી સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો રહે છે. ત્યારે જિલ્લામાંથી ક્યારેક રસ્તાઓને લઈ સમસ્યાઓ સામે આવી રહી છે. ઉબડખાબડ રસ્તાઓ હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેવામાં આજે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ પંથકમાં આવેલ માડકાથી દીપાસર જવાનો માર્ગ ઉબડખાબડ હોવાથી ગામ લોકોએ રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને આ રસ્તાને તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે તેવી માંગ કરી હતી. જોકે માડકા ગામથી દીપાસર જવા માટેનો માર્ગ ઉબડખાબડ હોવાના કારણે અહીંના લોકોને ઘણી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેથી ગામ લોકોએ ભેગા મળીને આ રસ્તો રિપેર કરવા બાબતે ગામના સરપંચ તેમજ ઉચ્ચ લેવલે વારંવાર રજૂઆત કરી છે અને માડકા ગામના આ રસ્તા બાબતે સ્થાનિકોએ વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરીને પોતાની સમસ્યાઓને પણ ઉજાગર કરી હતી. તેમ છતાં આ રસ્તાને લઈ યોગ્ય નિરાકરણ આવ્યું નથી. તેથી માળકાનો એક રસ્તો ગામના સ્થાનિકોએ સ્વખર્ચે કરીને રિપેર કરાવ્યો છે, પરંતુ બીજા રસ્તાને રિપેર કરવાની માંગ સાથે ગામ લોકોએ આ વિરોધ કર્યો હતો. વધુમાં કહીએ તો માળકા ગામે ભાજપના જિલ્લા પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણનું પણ ગામ છે.